दानन्दं बोधिः स्मितरुचिर्पूर्णेन्दुवदन प्रफुल्लं भोजन्मच्छदसदृशशोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराद्नाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्री स्वामीनारायणाय नमो नमः ॐ श्री हरिकृष्णाय नमो नमः ॐ श्री पूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय। बधाई वाला भक्तों ने एथी जय स्वामीनारायण। एकादशी ना पवित्र दिवसे भगवान श्रीहरिनो गढ़ा अंत्यनु त्रिशूं वचनामृत आपणे वांचवानुं छे। गईकाल जे वात करी थी एनी उपर ज हजु थोड़ी वस्तु आपणे समझवी छे। ગઈકાલ શું વાત કરી હતી હરીશભાઈ કહો? બહુ સરસ, હા એ આજે બરાબર છે। એ પરમ દિવસનો લઈ આવ્યા તમે, એ આગલા દિવસે હતા। ભગવાન શ્રીહરિ આ વચનામૃતની અંદર અનુસંધાનની વાતો કરે છે। સૌ પ્રથમ મહારાજે તેજને મધ્ય મૂર્તિ ધારી રાખવી ત્યાં મન અટકે છે એ અનુસંધાનમાં નથી ગણ્યું, પણ આપણે રાખવું જોઈએ। આ નીચે બેઠેલા આગળ આવી જાઓ, આગળ અહીંયા આગળ અહીંયા આગળ આવી જાઓ। અને બીજું અનુસંધાન મહારાજે અનુસંધાનના રૂપમાં ગણાવ્યું કે જે કાંઈ કરીએ એ નિર્દંભપણે કરવું, જગતમાં કે સત્સંગમાં આપણી મોટાઈ વધે, આપણી વાહવા થાય, આપણા બહુ વખાણ થાય કે આપણા માનને બહુ પોષણ મળે એટલે ના કરવું, કેવળ ભગવાનને રાજી કરવા કરવું। જીવની આવી વૃત્તિ બહુ ઓછી હોય છે કે કેવળ ભગવાન જ મને જોવે ને કેવળ ભગવાન જ મને બિરદાવે। જીવ આવું કોઈથી કબૂલી જ નથી શકતો। જીવ તો જ પોતાની મોટપ સમજે કે કોઈ આજુબાજુવાળા બિરદાવે। જેની પાસે કશી સમજણ નથી એવા માણસ પાસે જીવ એના આપેલા સર્ટિફિકેટથી જીવતો હોય ઘણી વખત। જેની પાસે કશી સમજણ ના હોય, કેટલાક સત્સંગની અંદર બિલકુલ કંઈ એકડોય ના જાણતા હોય, પણ એવા માણસો હોય એ આપણા પાંચ વખત વખાણ કરી જાય તો આપણને ક્રેડિટવાળા આપણે લાગીએ। પણ એવું વિચારવું જોઈએ કે એની સ્થિતિ કેટલી, એની લાયકાત કેટલી। જેને ભગવાન સ્વામિનારાયણની ખબર નથી, જેને સત્સંગની ખબર નથી, એ આપણને સારા કે તરત સારું લાગી જાય, કારણ કે જીવની જન્મોજન્મની આવી વૃત્તિ છે। એટલે મહારાજે બીજું કીધું નિર્દંભપણે કરવું। પછી મહારાજે અનુસંધાન ગણાવવાના શરૂ કર્યા। પહેલું જ અનુસંધાન, આ ઘડીએ ને આ પડે મરી જવું છે, સારામાં સારું અનુસંધાન છે, સદા સુખી રહેવાય, કોઈ દુઃખ જ ના થાય। આ અનુસંધાનમાં આ ઘડીએ અને આ પડે મરી જવું છે, હવે એ અનુસંધાન રહે। એમાં શ્રીજી મહારાજ બીજું અનુસંધાન જોઈન્ટ કરે છે કે મૃત્યુના અનુસંધાન સહિત પાછું આપણને યાદ રાખો કે આપણે મરીશું, એમાં આટલું કામ તો આપણે કર્યું છે અને આટલું બાકી છે તે કરવું છે, એવું નિરંતર અનુસંધાન રહે છે મહારાજ કે।
આટલું કામ કર્યું છે ને આટલું બાકી છે. હવે એ બાબતની આપણે પાંચ બાબતો જોવી છે, જે આપણે ગઈકાલે સૌથી પહેલાં જોયું હતું કે સૌથી પહેલાં તો મુમુક્ષુએ પોતાના હૃદયમાં એવો તપાસ કરવો કે જગતની વાસના કામ કયું, પહેલું જગતની વાસના મને કેટલી ટળી છે અને કેટલી નથી ટળી. ભગવાન શ્રીહરિ વનવિચરણમાં જ્યારે ચાલ્યા જતા હતા નીલકંઠ વનની સ્વરૂપે, ત્યારે એક મોહનદાસ નામના સાધુ મળે છે. ભગવાનની મૂર્તિ જોઈને બહુ હેત થઈ ગયો, જાણી ગયા કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, તપસ્વી છે. ભગવાનની સાથે સાથે ચાલવા લાગ્યા, નક્કી કર્યું છે કે આ નીલકંઠ વર્ણીને મારે છોડવા નથી. અને ભગવાનનો નિર્બંધ સ્વભાવ, ભગવાન કે મારે આને પકડવો નથી. ભગવાનને બે ભેગા ચાલ્યા જાય છે. મહારાજ પાસે એક કટારી હતી, કટારી પાણીની, તો એ જે હતી એ મહારાજ પાસે હતી. આ મોહનદાસે જોયેલી એટલે મોહનદાસને વારે વારે એમ થાય કે આ ભાંગી ના જાય તો સારું, આ ભાંગી ના જાય તો સારું, આ ભાંગી ના જાય તો સારું, આવું વારે વારે વિચારે. એમાં જંગલનો રસ્તો, જંગલના રસ્તા ઉપર નદી વચ્ચે વહી જાય, પાણીના પાણીની અંદર થોડા પથ્થર હતા, ઉપર લીલ જામી ગયેલી હતી. હવે મોહનદાસ મહારાજની પાછળ ને મહારાજ એ નદીને ક્રોસ કરે. જ્યારે મહારાજ ક્રોસ કરતા હતા ત્યારે મોહનદાસ એવું બોલ્યા, વર્ણી જરા હાચવજો, કઠારી તૂટી ના જાય, પડી ના જાવ એની ચિંતા નથી, કઠારી તૂટી ના જાય એની ચિંતા છે. એટલે મહારાજે આ બાજુ પાર ઉતરીને કઠારી લઈને તોડી નાખી. તોડીને પછી મહારાજ કે, એટલે મોહનદાસ તરત બોલ્યા કે આટલી સરસ, આટલી કિંમતી તમે તોડી કેમ નાખી? મહારાજ કે, તમારી વૃત્તિ મને છોડીને આમાં ગઈને એટલે મેં તોડી નાખી. હવે તમે સુખેથી મારી ભેગા, જ્યાં સુધી તમને શ્રદ્ધા હોય ત્યાં સુધી રહો, તમે મારી ભેગા રહેશો એટલે તમારી વૃત્તિ મારામાં રહેશે. ટૂંકમાં મુમુક્ષુ હંમેશા પોતાની વાસનાનું કેલ્ક્યુલેશન રાખે કે આટલી વાસના મારી સત્સંગમાં આયા પહેલાં હતી, આજ સુધીમાં આટલું કામ થયું છે. દવાનું કેવું અનુસંધાન રહે છે, દવા આટલા વાગે લેવાની છે, આટલી ગોળી લેવાની છે, ને એલાર્મ સેટ કરી દઈએ, કોકને કહી રાખીએ, ફ્રીજ ઉપર લખી રાખીએ. આ શરીર થોડાક સમયનું, એક ક્ષણનું, ક્ષણભંગુર જેવું છે, છતાંય એના માટે ટાઈમ ટેબલ છે. આત્માને સંપૂર્ણ નિર્વાસનિક કરવો છે ને ભગવાનના ધામ સુધી પહોંચાડવો છે એનું ટાઈમ ટેબલ નથી. ગુણાદિતાનંદ સ્વામી કે, જ્યાંથી અચાનક ઉચાળા ભરવા છે, ઉચાળા એટલે સામાન લઈ, ઘરનો બધો સામાન ભરી એક ગામથી બીજે ગામ જાય ને, એ ઉચાળા ભર્યા કહેવાય, રહેઠાણ બદલે ને ત્યારે. સ્વામી કે, જ્યાંથી અચાનક ઉચાળા ભરવા છે એની માટે રાત ને દિવસ દાખલો છે આ જીવનો, કેટલો દાખલો. અને સ્વામી કે, જ્યાંથી ક્યારેય પાછું નીકળવું નથી એને અર્થે દાખલો નથી, છે તો ઝાકળ જેવો છે, ઝાકળ જેવો છે. જ્યાંથી અચાનક ઉઠી જવાનું છે ત્યાં અષાઢી મેઘ જેવો દાખલો છે, અને જ્યાંથી કોઈ કાળે નીકળવાનું નથી એની માટેનો દાખલો ઝાકળ જેવો છે આ જીવનો. એટલે સૌ પ્રથમ આવું હંમેશા ભગવાનના ભક્તએ હિસાબ રાખવો. ઈડર પાસે એક સાવર ગામ છે, સાવર ગામની અંદર એક બ્રહ્મચારી હતા. બ્રહ્મચારી ત્યાં ગયા છે અને સાવર ગામની અંદર એક ગોવિંદરામ નામના હરિભગત હતા. આ બ્રહ્મચારી એ જ ગામડાઓમાં ફરે, ગામડાઓમાં ફરે એટલે હરિભગતને ત્યાં જાય, પધરામણી થાય, પગલા થાય, બે પાંચ રૂપિયા મળે, આ બધુંય. એ હરિભગત આ બ્રહ્મચારી જે કાંઈ રૂપિયા ભેગા થયા એમાં 200 રૂપિયા ભેગા થયા, એ 200 રૂપિયા પેલા ગોવિંદરામ હરિભગત હતા એને આપ્યા અને કીધું કે આ તમે મારા રૂપિયા સાચવીને રાખજો. શ્રીજી મહારાજે ત્યાગી માટે આદેશ કર્યો કે પોતાનું કરીને ધન બીજા પાસે ક્યારેય રખાવવું નહીં. પોતાનું કરીને, મંદિરનું છે, સંસ્થાનું છે, કોઈ કારણોસર ક્યાંક પધરામણીએ ગયા છે, કોઈ હરિભગતે રાખ્યું છે, પછી મંદિરમાં જમા કરી દેવાના હોય, રાત પડી ગઈ હોય, મંદિરમાં કદાચ કદું કોઈ પાર્ષદ ના હોય, ખુલ્લું ના હોય, કે ભગત તમે આવતા શનિવાર આવો મંદિરમાં જમા કરી દેજો આ પધરામણી, એવી વાત નથી.
પર્સનલી આ મારું જ છે એવું આપ્યું. એ 200 રૂપિયા એ હરિભગત પાસે રહ્યા. બ્રહ્મચારીને અચાનક આ ઘડીએ ના પડે મરવું છે, જે મહારાજે કીધું ને એવું જ થયું. આ ઘડીએ ના પડે દેહ છૂટ્યો, થોડા દિવસમાં કોઈ કારણોસર દેહ છૂટ્યો. એટલે બ્રહ્મચારીને વાસના હતી કે મારા 200 રૂપિયા ગોવિંદરામ ભગતને ત્યાં છે, એનો જન્મ એ ભગતને ત્યાં થયો. ભગતને વાસના હતી કે મારે છોકરો નથી, આને વાસના હતી કે મારે 200 લેવાના છે. એ 200 લેવાય એને ત્યાં છોકરો થયો. છોકરો થયો એટલે રડ્યા જ કરે, રડ્યા જ કરે, રડ્યા જ કરે. ઘણા નહીં, નાનપણથી રડ્યા જ કરતા હોય, રડ્યા જ કરતા હોય, તો કેટલા મોટા થાય તો રડ્યા જ કરે. હવે 2 વર્ષનો થયો ત્યારે આમ થોડું થોડું તોતળું બોલતા શીખી ગયો હતો, ત્યાં સુધી તો પણ રોયા બહુ કરે. એટલે ગોવિંદરામે એક વખત પૂછ્યું કે તું હું લેવા જન્મ્યો છે, રડ્યા જ કરે છે, આટલું બધું હેરાન કરે છે અમને? તમારે એવા આવી ગયા હોય ને મોડલો ત્યારે સમજવાનું કે અમારું આ કંઈક બેલેન્સ કરવા આવ્યું છે. ઘણા જન્મે ન્યાથી જ એટલા રૂપિયા ખર્ચાવે કે ના પૂછો વાત. એ સમજવાનું કે આપણે કોક જન્મમાં લીધા છે, આ લેનું દેનું છે, એટલે જ આવ્યા છે. ઋણાનું બંધનથી જ સંસારના સંબંધો છે બધાય, અને ઋણાનું બંધ પૂરું થાય એટલે પૂરું થઈ જાય. બાપ, દીકરો, મા, પતિ, પત્ની બધા સંબંધો એવી રીતે જ ચાલે છે. એટલે આ છોકરાને જ્યારે આવું કીધું ને, આને જ્ઞાન હતું, પૂરું ભગત હતો ને, એટલે એને જ્ઞાન હતું કે હું તો બ્રહ્મચારી હતો અને આ 200 રૂપિયા માટે મારે આને ત્યાં જન્મ લેવો પડ્યો. એટલે એટલું જ બોલ્યો, મારા 200 રૂપિયા આપ. એ છોકરો 2 વર્ષનો એવું બોલ્યો, મારા 200 રૂપિયા આપ. ત્યારે ગોવિંદરામ કે તું બ્રહ્મચારી? હા, કે હું બ્રહ્મચારી, એવું તોતડી ભાષામાં બોલ્યા. ત્યારે ગોવિંદરામ કે, અરે રે રે, આને થોડા કાળ ભગવાન ભજવા આવડો, ભેખ લીધો આટલું છોડ્યું, અને આ 200 રૂપિયા માટે આ મારે ઘેર મારો છોકરો થયો, એ કે મારે છોકરાની વાસના હવે ટાળવી છે. જ્ઞાન થઈ ગયું કે મારે આવી દશા ના થાય. અને એને કીધું કે હું તારા 200 રૂપિયા જે છે એ 200 રૂપિયા મંદિરમાં વાપરીશ, સંતોને જમાડીશ, રસોઈ આપીશ, દેવને થાળ કરીશ, પણ તું હવે 200 રૂપિયાની વાસના ટાળ. અને પશ્ચાતાપ તો હતો જ, કારણ કે જન્મ થઈ ગયો ને. મહારાજે વચનાવૃતમાં કીધું છે, દૈવી હોય એને પૂર્વનું જ્ઞાન ક્યારેક ભગવાન રાખે. ભરતજીને જેમ જ્ઞાન રહ્યું, દૈવી હતા, સ્વામીની વાતમાં આવે છે, સોરી, સ્વામીની વાતમાં આવે છે કે ભરતજી એ દૈવી હતા, તેને પૂર્વનું જ્ઞાન રહ્યું. એટલે ભરતજી છે ને, જ્યારે હરનાના જન્મમાં આવ્યા ત્યારે શાસ્ત્રો કહે છે કે મોઢામાં ઘાસ લઈને ફર્યા કર્યા, વિરક્ત જ રહ્યા. જળ ભરતનો જન્મ આવ્યો, ભરતનો જળ ભરત તરીકે કહેવાય, ત્યારે પણ વિરક્ત જ રહ્યા. એટલે આ બ્રહ્મચારીને જ્ઞાન હતું કે મારો જન્મ આના કારણે થયો, તરત જ દેહ છોડી દીધો, તરત દેહ છોડી દીધો. જો આ કામ કર્યું છે ને, આટલું બાકી છે. એમને બાકી શું રહી ગયું? સંસાર છોડી દીધેલો હતો, રૂપિયા છોડી દીધેલા હતા, ધન દેહના સંબંધી છોડી દીધેલા હતા, છતાંય પણ એટલું બાકી રહી ગયું કે મારે 200 રૂપિયા લેવાના બાકી છે. ધનના ત્યાગીને 200 રૂપિયા કોઈ પાસેથી લેવાના બાકી છે, આટલો જ સંકલ્પ. એ 200 રૂપિયા એ જ્યારના સત્સંગમાં આવ્યા તે દીના નહોતા, 2-5 મહિના ફર્યા હશે ગામડાઓમાં, હરિભક્તોએ ભેટ આપી હશે, એટલા જ હતા. પણ એ 2-5 મહિનામાં આવેલા 200 રૂપિયાએ એક જન્મ ધરાવી દીધો. જોયું, આવું અનુસંધાન આપણે મુમુક્ષુઓ છે આપણે રાખવું જોઈએ કે કઈ વસ્તુ મને બાંધી રાખે છે, કઈ વસ્તુ બાંધી રાખે છે. કર્તવ્યથી કરું છું, મારા માથે જવાબદારી છે ને કરું છું, સંસારની અંદર મને શ્રીજી મહારાજે આજ્ઞા કરી છે એટલે હું એ સંસારમાં શ્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે કરું છું, કે મારા બંધનથી કંઈ કરું છું. આ ખાસ વિચારી રાખવું જોઈએ, નહીં તો બંધન થઈ જાય. એક નાનો છોકરો હોય દાદાનો, દાદા થઈ ગયા હોય કોઈ, અને આવડો નાનો છોકરો હોય ને, પછી એ છોકરો પૂજામાં દોડતો દોડતો આવે, પૂજામાંથી ઠાકોરજીની મૂર્તિ લઈ અને એ ભાગી જાય, તો દાદાને શું સંકલ્પ થાય કે મારી પૂજા બગાડી, એવો સંકલ્પ થાય? દાદા શું કહે? છોકરો બહુ ડાયો છે, નાનો છે ને ત્યારથી જ ભગવાનમાં લાગ્યો છે,
ભગવાન સિવાય બીજું કંઈ પકડે જ નહીં, હું પૂજા કરતો એટલે મારી મૂર્તિમાંથી ઘનશ્યામ મહારાજ લઈને એ ભાગી જાય, આટલો ડાયો છે સ્વામી. હવે જ્યારે જે સ્વામી સાંભળે ને ત્યારે સ્વામીને થાય કે એ મૂર્તિ લઈને તો ભાગી જાય છે પણ તમારો જીવ એમાં ચોંટી જાય. એને ગુણ કેમ આવ્યો? એને ખબર જ નથી એ છોકરાને કે હું આ ભગવાનની મૂર્તિ પકડું છું, આ મારા દાદા પૂજા કરે છે. એ તો જો ડાયો હોય તો તમે પૂજા કરો ને આમ હાથ જોડીને આમ આંખ બંધ કરીને બેસી જવો જોઈએ માળા લઈને. પણ જીવની વૃત્તિ હેતના કારણે એવી જ જણાય, એને એવું જ લાગે, એનો ગુણ જ આવે કે આ ભગવાન લઈને ભાગી ગયો, એને ભગવાનમાં હેત છે, આવું જ લાગે, પોતાને ભગવાનમાંથી હેત તોડાઈ નાખે. ભગવાનના ભક્તે નિત્ય વિચાર, ઝીણાભાઈ પંચાળાના ગઢપુરમાં આવ્યા, શ્રીજી મહારાજનો સમાગમ કરે, કથાવાર્તા સાંભળે, પંચાળાથી ચિઠ્ઠી આવે, ચિઠ્ઠી લે, ઓશિકા નીચે મૂકી દે. બે દિવસ પછી ફરી ચિઠ્ઠી આવે, ચિઠ્ઠી લે, ઓશિકા નીચે મૂકી દે. ત્રીજી ચિઠ્ઠી આવે, ચિઠ્ઠી લે, ઓશિકા નીચે મૂકી દે. કોઈથી ખોલવાની જ નહીં, ચિઠ્ઠી ખોલવાની જ નહીં. 15 દિવસે પંચાળાથી એક પત્ર મહારાજ પર લખ્યો કે આ ઝીણાભાઈ તમારી ભેગા છે કે ક્યાંક ભાગ્યા છે, ક્યાંક બીજે ગયા છે, કંઈ અકસ્માત થયો છે. કોઈ ચિઠ્ઠીનો જવાબ નહીં, કાંઈ નહીં. શ્રીજી મહારાજે વાંચ્યું, ઝીણાભાઈ તમારા પર ચિઠ્ઠી આવે છે? આવે છે મહારાજ, કે બે દી એક આવે છે, 10 ચિઠ્ઠીઓ ભેગી થઈ છે. મહારાજ કે તમે વાંચતા નથી, જવાબ આપતા નથી? તો કે સ્વામી મહારાજ અંદર હોય શું? અંદર માઠા સમાચાર જ હોય, હારો એક ના હોય, તાત્કાલિક ચિઠ્ઠી આવે ક્યારે? હવે મહારાજ જો એ ચિઠ્ઠીઓ હું ખોલું તો તમારી વાતો સાંભળવામાં પછી હૃદયમાં વિક્ષેપ થાય, એના કરતાં જાણે ચિઠ્ઠી આવી જ નથી. 15 દીએ મહારાજ આવે, પંચાળા જવાનો ટાઈમ થયો છે, હવે ખોલીશ અને વાંચીશ. કેટલા શ્રીજી મહારાજે ઝીણાભાઈનું જ્ઞાનનું અંગળડા અંતેના પહેલા વચનામાં કીધું, ઝીણાભાઈ, દેવરામ અને ત્રીજા હજુ કીધા છે, એ ત્રણનું મહારાજ કે જ્ઞાનનું અંગ છે. કેટલું જ્ઞાનનું અંગ કહેવાય કે આ ચિઠ્ઠી વાંચું તો ઉદ્વેગ થાય, કદાચ મારો દેહ અત્યારે છૂટે અને ઉદ્વેગની વચ્ચે છૂટે તો, આ વાતો સાંભળું છું ને આ વાતો મારા હૃદયમાં ન જાય એવો ઉદ્વેગ કરાવે એવી ચિઠ્ઠી વાંચીને મારે કરવું છે શું? અને આપણે સેલફોનની રિંગ આમ સત્સંગમાં બેઠા હોય તો એ સેલફોનની રિંગો ઓન હોય બધાને, લો આશ્ચર્ય લાગે. સત્સંગ છે, આત્યંતિક કલ્યાણ માટેની પાઠશાળામાં બેઠો છે અને ત્યાં આગળ એની મોબાઈલની રિંગ ઓન હોય, કેટલી આશ્ચર્યજનક ઘટના. મંદિરોમાં બોર્ડ મારવા પડે, તમારા સેલફોનની સ્વિચ ઓફ રાખો. કોઈ દિવસ થાળી ઉપર બેઠેલા હોય, તમે ડાઇનિંગ ટેબલ પર થાળી ઉપર બેસો તો ડાઇનિંગ ટેબલ પર બોર્ડ મૂકવા પડે કે તમારી સામે ડીશ મૂકી છે જમવા લાગો, એવું કોઈ બોર્ડ મૂકવું પડે? અલ્પેશ ભગત છે ઘેર એવું કંઈ? ક્યાંય નથી. પણ મંદિરમાં બોર્ડ મારવું પડે, આત્યંતિક કલ્યાણ કરવા આવે, કથા વાર્તા જ સાંભળવા આવે, ભગવાનના દર્શન કરવા જ આવે, ત્યાં તમે જોજો મંદિરોમાં. આપણા મંદિરમાં હજુ સાઈનો નથી મૂકી, આપણે બધું થઈ બરાબર છે. એ મામા એટલે નાખી દીધું હશે કે એમને એવું હશે કે આ બધા ભક્તો ઉપર કદાચ શ્રીજી મહારાજનો કોલ પણ આવે, અને શ્રીજી મહારાજનો કોલ આવે અને આ ભગત સાયલન્ટ કરીને બેઠા હોય ખબર ના પડે, એટલે કદાચ કોઈ એવા ભક્ત ઊંચી સ્થિતિ ના હોય મૂકી દીધું હોય ક્યાંક એવું. પણ આપણે પછી ઘનશ્યામ મહારાજ આવે ને પછી એ મૂકી બધે. ઇન્ડિયામાં જો કે બહુ મોટો મંડપ હોય ને એટલે આમ ખબર ના પડે કોઈની રિંગો વાગે, પણ આ મંદિરમાં તો આટલું આપણું મંદિર હોય એમાં તરત ખબર પડે, તરત ડિસ્ટર્બ થાય. એમાંય પાછા ગણાની તો એટલી મોટી રિંગ હોય, પેલા ચાઇનાનો ફોન રાખ્યો હોય તો એવડી મોટી રિંગ હોય કે તમારે કીર્તન ને ભજન કરતાં એની રિંગ મોટી હોય, બોલો. ત્યારે આપણને આશ્ચર્ય લાગે કે આ અહીંયા આગળ ભજન કરવા આવ્યા છે, કથા કરવા આવ્યા છે, મામાને વાગે છે રિંગો, તો મામા સાયલન્ટ કરી દેજો આવે કાલથી. તમારે તો આવે જ નહીં ને લગભગ, તો કરવાવાળાને બે આરે જ હોય, પણ સાયલન્ટ રાખવાનો ફોન. જેટલા બધા મંદિરમાં આવવાવાળા જવાવાળા દૂર બેહીને સાંભળતા હોય, બધા જ્યારે ભગવાન સંબંધી કરવા બેસો ત્યારે સાયલન્ટ ફોન કરીને બેસવું, અગત્યનું હોય કાંઈ અને ભગવાન સંબંધી મંદિર સંબંધી હોય તો 100% એને જોવું, નહીં તો એટલો ટાઈમ મૂકી દેવું.
કારણ કે એ જ ટાઈમે એવા જ ટાઈમે કરી દો મામા, આજ કરે છે, કલ કરે છો, આજ ને આજ કરે છો, અબ બીજું શું કરી જ દેવાનું. હા બરાબર છે. જીનાભાઈએ આવું કહ્યું, બોલો. એટલે મહારાજ કે હંમેશા વિચાર કરવો કેટલું કામ થયું છે ને કેટલું બાકી છે. ભગવાનના ભક્તએ આવા લિસ્ટ રાખવા જ જોઈએ અને આવું લિસ્ટ રાખીને એનો અભ્યાસ કર્યા કરવો જોઈએ નિત્ય. અમારે અમારી રીતે, તમારે તમારી રીતે. અમારે મહારાજ રાજી જે અમારા જેવા આગળ થઈ ગયા એની અંદર એના જીવન દર્શન કરીને એમાંનું આમાં કેટલું નથી આ ખોરિયામાં રહેવા છતાંય એનું કરીને રોજ ટીક કરવું પડે. તમારે તમારી રીતના જે પૂર્વે થઈ ગયા એના ચરિત્રો વાંચીને એમાંથી ટીક કરવું પડે. આટલું આવ્યું છે, આટલું બાકી છે. બીજી ખામી, પંચવર્તમાન સંબંધી ખામી. પંચવર્તમાન પાળવામાં હું કેટલો કાચો છું અને હું કેટલો પાકો છું. તમારું દારૂ, માટી, ચોરી, અવેરી, વટલવું નહીં, વટલાવું નહીં, આ પાંચ વર્તમાનમાં કેટલી કાચપ છે, કઈ જગ્યાએ કાચપ છે. પંચવર્તમાનની કથા ભગવાનના ભક્તોએ ગુરુજીની કરેલી બ્રહ્મસત્રની છે. જ્યારે ગુરુજીએ પંચવર્તમાનની કથા નહોતી કરી એ પહેલાં ભારતની અંદર આપણા પરિવારના સારા સારા ભક્તો કે જે સારા પહેલા નંબરે આવે એવા ભક્તો, એવા ભક્તોને મગજમાં એવું ફીટ હતું કે અમે તો પંચવર્તમાન પાક્કા પાડીએ છીએ. પણ જ્યારે ગુરુજીની પંચવર્તમાનની કથા એ ભક્તોએ સાંભળી ત્યારે એ ભક્તો એવું કહી ગયા કે સ્વામી, અત્યાર સુધી તો એવું હતું કે આપણે તો પંચવર્તમાન પાકા પાડીએ છીએ, પણ ગુરુજીની આ કથા સાંભળી પછી એવું થયું કે આટલી બધી ખામી છે. એટલે એ કથાને ભગવાનના ભક્તોએ સાંભળવી જોઈએ. વેબસાઇટ પર હશે કદાચ, ના હોય તો તમે મેસેજ મોકલજો તો રણછોડ ભગત ગમે ત્યાંથી ગોતીને ચડાવી દેશે. પણ એ કથા સાંભળવા જેવી છે કે કોઈ જગ્યાએ પંચવર્તમાનમાં ખામી ન રહી જાય. ભગવાનના ભક્તએ આ કામ કર્યું છે એમાં પંચવર્તમાન, કારણ કે શ્રીજી મહારાજના બાંધેલા છે એનાથી મહારાજ બહુ રાજી થાય. મારે મારા પંચવર્તમાન, તમારે તમારા પંચવર્તમાન, કેટલી ખામી ક્યાં રહે છે એ પંચવર્તમાનમાં પછી બધું જ આવી જાય, નાનું મોટું બધું આવી જાય. એની અંદર દ્રઢતા કેટલી છે એ વિચારવાનું. મયારામ ભટ્ટ હતા, મયારામ ભટ્ટને ત્યાં કોઈ એક ડોશીમાં કોઈ બાઈ એક સોનાનું કડું મૂકી ગયા ગીરવે અને રૂપિયા લઈ ગયા. પહેલાંના જમાનામાં તો આવી રીતે થતું, સોનું મૂકી જાય, પૈસા લઈ જાય, સિઝન આવે, પાછું કંઈક ખેતીવાડી પાકે એટલે રૂપિયા પાછા ભરી અને છોડાવી જાય. મયારામ ભટ્ટ એને આવી રીતે પૈસા આપેલા, સોનાનું કડું પોતાના પટારામાં. શ્રીજી મહારાજ મયારામ ભટ્ટના ઘરમાં બેઠેલા છે એ સમયે પેલી બાઈ પોતાનું કડું લેવા આવી. જે પૈસા લઈ ગઈ હતી એ પૈસા એને પાછા આપ્યા ભટ્ટજીને, અને ભટ્ટજીને કીધું મારું કડું મને પાછું આપો. ભટ્ટજી ગયા, પટારો ખોલ્યો, અંદરથી બે કડા લાવ્યા. બે કડા લાવી અને આ ડોશીમાંને આપ્યા. શ્રીજી મહારાજ ત્યાં જ બેઠા છે એટલે ડોશીમાં એવું બોલ્યા કે ભટ્ટજી, મેં તો તમને એક જ કડું આપ્યું હતું, બે કડા નહોતા દીધા. મયારામ ભટ્ટ કે તમે બે આપ્યા હશે, એક ના આપ્યું હોય. તો કે મેં તમને એક જ આપ્યું હતું એટલે હું તો એક જ લઈશ. મયારામ ભટ્ટ કે નહીં તમારા બે હશે, તમે ભૂલી ગયા હશો. આવું કોઈ દી થાય ખરું? મયારામ ભટ્ટના હૃદયમાં શું થયું હશે તો આવું થયું? એ બાઈએ તો એક જ કડું લીધું, એક પાછું આપ્યું. પણ શ્રીજી મહારાજે મયારામ ભટ્ટને પૂછ્યું, ભટ્ટજી તમને એમ કેમ થયું કે આ કડા બે હતા, એને જો એક જ આપ્યું તમારા પાસે એક જ નીકળવું જોઈએ, બે કેમ નીકળ્યા? મયારામ ભટ્ટ કે મહારાજ, હું 10 દિવસ પહેલાં આ પટારો આમથી આમ શોધતો હતો, અંદર મારે કોઈ વસ્તુ શોધતો હતો, એની અંદર આ એક કડું મેં જોયું એટલે મને યાદ આવ્યું કે આ ડોશીમાં એક કડું મને આપી ગયા છે. પણ મને એ યાદ નહોતું કે ડોશીમાં એ એક કડું આપ્યું છે કે બે. એટલે મેં વિચાર્યું કે કોઈ પણ સોનું કે આવું કડા આપે મારા તો એ જોડમાં જ આપે. એટલે મને એમ થયું કે મારાથી કડું ખોવાઈ ગયું, એટલે રાતોરાત એક કડું જે પડ્યું હતું એના જેવું જ મેં બીજું કડું બનાવડાવ્યું.
મારા ખર્ચે, કે ડોશીમાં આમના 10 દિવસ પછી લેવા આવશે ત્યારે હું એને 2 કડા એને આપી દઉં, એક મારથી ખોવાઈ ગયું છે, આવું મહારાજ મને લાગ્યું. મહારાજ મયારામ ભટ્ટને ભેટી પડ્યા અને મહારાજ ભક્તોને કે તમે વિચારો, આ મયારામ ભટ્ટ છે ને એને સ્ત્રીમાં તો ફેર પડે એવો નથી, સ્ત્રીમાં તો બંધાય એવા છે જ નહીં. સદગુરુ રામાનંદ સ્વામી એના આશીર્વાદ હતા એટલે સ્ત્રીમાં તો બંધાય એવા જ નથી, પણ ધનમાં પણ બંધાય એવા નથી. એ મહારાજ કે અમે અમારી નજરે દીઠું છે. બોલો, બીજાનું ચોરી કરવાનું કે બીજાનું લેવાની તો વાત જ ક્યાં રહી? એક હરિભગતનું નામ અત્યારે મને સ્મૃતિ નથી, પણ એક પ્રસંગ હમણાં જ મેં 10 દિવસ પહેલાં ચરિત્રોના ગ્રંથમાં વાંચ્યો. સ્વપ્નની અંદર એક હરિભગતને સ્વપ્નમાં, જાગ્રતમાં નહીં, સ્વપ્નમાં એ ચાલ્યા જતા હતા ઘોડા ઉપર, ને એને સોનાનું કંઈક પડેલી વસ્તુ જોઈ, અને એ સોનાની વસ્તુ પડેલી જોઈ એટલે એ સોનાની વસ્તુ ઉપર એ ભગતે ધૂળ નાખી દીધી. સ્વપ્નમાં, જાગ્રતમાં નહીં, સ્વપ્નમાં નાખી દીધી એ ધૂળ નાખી દીધી. અને પછી ત્યાંથી એ આગળ ગયા, આગળ જતા એની આંખ ખુલી, પણ સવારની અંદર ઊઠીને એને બહુ જ પશ્ચાતાપ થયો. શું પશ્ચાતાપ થયો? એને રાત્રે એવું વિચારીને ધૂળ સ્વપ્નમાં નાખી હતી કે આ કોઈ વ્યક્તિ લઈ ના લે કોઈનું પડ્યું હોય તો. પણ એને સવારમાં પશ્ચાતાપ એ થયો કે આ પારકી વસ્તુ હતી ને મારી દ્રષ્ટિ એની ઉપર ગઈ જ કેમ. એને ઉપવાસ કર્યો એ દિવસે એ ભગતે ઉપવાસ કર્યો, અને ત્યારે એને મંદિરની અંદર બેસીને આખો દિવસ ભજન કરતા હતા. કોઈ બોલાવવા આવ્યું કે ભગત અહીં કામ છે થોડું ખેતરે, તો કે આજે મારાથી નથી અવાય એવું, મારે ઉપવાસ છે. તો કે આજે એકાદશી નથી, આજે કોઈ વ્રત, તમારો ઉપવાસ શાનો છે? ભગત કે મારાથી આજે સ્વપ્નની અંદર એક પારકી વસ્તુ બાજુ જોવાઈ ગયું, અને જોવાઈને પછી એની ઉપર ધૂળ નખાઈ ગઈ ને, એ મારાથી બહુ મોટો ગુનો થઈ ગયો. શ્રીજી, મહારાજે તો પારકી વસ્તુ બાજુ જોવાની પણ ના પાડી છે, લેવાની પણ ના પાડી છે. મારથી જોવાય એટલું નહીં, ત્યાંથી મારે દ્રષ્ટિ ખસેડી લેવી જોઈએ, પણ હું ત્યાં વિચારતો ઊભો રહ્યો ને ઉપર ધૂળ નાખી. હવે આને કેવો વિચાર હોય? અને ઘણી જગ્યાએ તો તમને ખબર ને, અહીં આગળ આપણે વિદેશોની અંદર બહુ સારું છે, બાકી દેશની અંદર તો મંદિરોની અંદર તમે જે કોઈ નવી વસ્તુ કાઢીને મૂકો ને, એટલે આવી બુક હોય, હવે નાની બુકો હોય, સ્ટોર ઉપર 5 રૂપિયાની મળતી જ હોય, પણ તમે કીર્તનની બુકો મૂકી હોય નાની નિત્ય નિયમાવલી, કે ભાઈ આ બધા ભેગા બેસીને ગાય તો એક ઓછી થતી જાય. આપણને લાગે કે આ અક્ષરધામમાં આ બધા જવાની જગ્યા બુકો કેમ ધામમાં પૂગી જાય છે? આનો તો આત્મા જ જાય, દેહ તો અહીં રહે, પણ આ તો આખી દેહ હોતી જતી રહે. પછી ખબર પડે, ક્યારેક પેલા ભગત આવે ને ક્યાંક આમ જયસમેન કરવા જાય ને, ખિસ્સામાંથી પડે નિત્ય નિમાવલી, ત્યારે ખબર પડે ભગતે નામે લખી દીધું હોય એનું ઉપર. કેમ? તો કે સ્વામી, તમે ઘણી વખત કથામાં નથી કહેતા કે મંદિરની અંદરથી કંઈક આપણા જીવનનું ઉપયોગી લઈને જવું. મંદિરમાં આવો છો તો કંઈક આપણા જીવનમાં ઉપયોગી થાય એવું લઈને જવું, એટલે સ્વામી આ ઉપયોગી થાય લઈ લે, પણ સ્ટોર પર 5 રૂપિયાને મળે છે ભાઈ, લઈ લે ત્યાંથી ના લે, પણ અહીંથી લઈ લે. હવે જ્યાં મંદિરની અંદર એવું થતું હોય, જ્યાં મંદિરમાં એવું થતું હોય, તો કોઈક જગ્યાએ કોઈકનું મળતું હોય ને, એમાં ભારતીયનો તો પહેલો નંબર છે. ભારતીયનો પહેલો નંબર છે કે ક્યાંક પણ ભગવાનના ભક્તો સાવધાન હંમેશને માટે રહે, ક્યારેય પણ કોઈ લોભે કરીને કોઈ પણ પ્રકારે કોઈ, આપણે ગમે એટલો કરોડોનો આપણને ફાયદો જણાતો હોય તોય નહીં, ભગવાન સ્વામિનારાયણ કુરાજી થાય છે એમાં આપણે ના જઈએ, પંચવર્તમાનને બરાબર પાડીએ. ભગવાને કીધું આ ન ખાવું, ડુંગળીને લસણ. હજુ કદાચ લાઈવ કથા સાંભળવાવાળા ઘણા ભક્તોને ક્યારેક ડુંગળી લસણનો સ્વાદ મનાઈ જતો હશે, ક્યારેક લેવાઈ જતો હશે, કારણ કે આ તો બહુ મોટી સંખ્યામાં સાંભળતા હોય બધા. મંદિરમાં આવતો હોય તોય કોઈકને લેવાઈ જતો હોય, એવું જરૂરી નથી. ડુંગળી લસણને એટલું સામાન્ય કરી દીધેલું છે ને સત્સંગની અંદર, ખબર નહીં જે દિવસથી એ પેસી ગયું છે. ઘણી વખત તો આપણને કલ્પના ના હોય કે આ ભગત ખાતા હશે, કલ્પનાય ના થાય, આપણને સંકલ્પ એના વિચાર ના આવે. કારણ પૂછીએ, હવે એને પૂછાય એવું જ ના હોય, હવે એને પૂછો જ નીકળે. બોલો, આપણા એક ભગત છે મંદિરની અંદર યુવાન, તો થોડું ક્યારેક થઈ જતું હોય,
એટલે એક પકડાયો ને એટલે મેં એનું ઇન્ટરવ્યૂ લીધું કે ભાઈ તમે કેવી રીતે, શું છે તમારા ટોળામાં, કેટલા છે? ભૂત હોય ને, ભૂત એક ભૂત હોય, એ ભૂત કોઈ દી એકલું ના હોય, એક ભૂત જોડે લગભગ 5-7-10 ના હોય તે ભેગા કરે. તમે કંડારી ગુરુકુલ છે ને, ત્યાં એક ટર્નિંગ છે, ટર્નિંગ ઉપર એક્સિડન્ટ બહુ જ થાય, 2-4 જગ્યાઓ ફિક્સ છે ત્યાં જ એક્સિડન્ટ થાય. તમે આપણા દેશમાં જોજો કે રોડ ઉપર લખેલું હોય કે અકસ્માત થાય એવી જગ્યા કંઈક લખેલું હોય છે આવું, બરાબર, કે ત્યાં એક્સિડન્ટ થાય એવી જગ્યા એવું લખેલું જ હોય છે, અને એ જગ્યાઓ ઉપર એક્સિડન્ટ બહુ જ થતા હોય, કારણ કે ત્યાં બેઠા જ હોય 2-5 ટોળામ ભેળવવા, એટલે ત્યાં એ પછી ટોળું મોટું થતું જાય, 1-2, 2-5 ને 5-10. એટલે મને થયું કે આને આટલી હિંમત તો આવે જ નહીં, આનું ટોળું હોવું જોઈએ. એટલે મેં પછી ઇન્ટરવ્યૂ લીધું કે ભાઈ તમે જાઓ તો તમારી કોઈક પાર્ટીમાં જોઈન્ટ તો થાય ને, અને થાય તો કોણ, તમારે રોજ ભેગા થતા હોય એવા જ થાય ને, કોણ થાય? મને કે સ્વામી મારું નામ ના આવવું જોઈએ. મેં કીધું ના આવે. એટલે પછી એને મને નામ દીધા બધાએ. પછી મને કે પણ સ્વામી મારું નામ આવશે? મેં કીધું નહીં આવે. પછી મેં પૂછ્યું ઇનડાયરેક્ટલી પેલા બધાને આમ તેમ કરતા, એટલે દરેકને અનુમાન તો થઈ જ જાય ને, એટલી તો ખબર જ હોય કે કંઈ સ્વામી તંતરિયામી નથી, પણ આ કોઈક માયલો ફૂટ્યો. તે ઓલાને ફોન કરે, તે સ્વામીને કીધું? એટલે કે ના, મેં નથી કીધું. પેલાનો મારી પર ફોન આવે, સ્વામી તમે કહી દીધું ને? મેં કીધું ના, મેં નથી, મેં તો પૂછ્યું છે ખાલી. ભગવાનને જેને રાજી કરવા હોય, પણ એ ભગત કે જેને આવું પૂછ્યું ને, એને પેલાને ધમકાયો બરાબર કે તે સ્વામી નામ તેમ કીધું, પણ એ ભગતને એવો પરચો થયો, નામ માર નથી દેવું કોઈનો, પણ એ ભગતને એવો પરચો થયો. હમણાં 5 દિવસ પહેલાં, એટલે આ ગયું વીક હતું ને, ત્યારે ગુરુવારે ગુરુજી સ્વપ્નમાં આવે. ગુરુજી સ્વપ્નમાં આવીને કે તું અમારો ભગત થઈ અને ડુંગળી લસણ ખાછો કે? એને સ્વપ્નમાં એવું કીધું, હા, તું અમારો ભગત થઈને ડુંગળી લસણ ખાછો. એ આપણે એ ભગતના મોઢેથી સાંભળશું. આ ભગતને શનિવાર જો અહીં હશે ને, તો એ ભગતના મોઢેથી સાંભળશું. એટલે નામ પ્રકાશિત નથી કરતો. એને કરવું કે ના કરવું મને શું ખબર, એનું નામ પ્રકાશિત એટલે હું નથી કરતો. એને ના કરવું હોય તો મારે કરવાનો અર્થ નહીં ને. એટલે પછી એને એક ગુરુવાર કે બુધવાર આવું થયું, એટલે એને હવારમાં ઉઠ્યો ને, એટલે એનું મગજ ચક્રાવે ચડી ગયું. યાર, ડુંગળી લસણ હું ખાઉં છું, ગુરુજી આવું આજ સ્વપ્નમાં કીધું, હવે મારે છોડી દેવું જોઈએ. પણ એને એમ થયું કે હવે બીજી વખત ગુરુજી કે ને તો છોડ દેવું. સંકલ્પ કેવો કર્યો બોલો, તાકાતવાળો તો કહેવાય. એક વખત કીધું તોય, સ્વપ્નમાં કીધું, પ્રત્યક્ષ આવીને જ કીધું ને આમ તો કે હવે બીજી વખત કહી દેતો કે બીજા, એટલે શુક્રવાર કે શુક્રવારે જ, શનિવાર તો મને આ વાત કરી અહીંયા ગળા, એટલે શુક્રવારે જ પાછા ગુરુજી આવ્યા અને ફરી આવીને કહી ગયા કે ભાઈ છોડ આવે. તો શનિવાર પછી આવ્યા, મન કે સ્વામી આજથી આવે છોડું છું. બધા ઘરના રાજી થઈ ગયા કે આ એક હતો મૂર્તિઓ બાકી, એ ગયું. જોયું? પણ હું એમ કહું છું કે આટલી કથા સાંભળે, આટલો સત્સંગ કરે, આટલો બધી સાધુની સેવા કરે, તોય પણ આવો સ્વભાવ રહી જાય છે. અને સાને લઈને રહી જાય છે? આટલી જ 2 ઇંચની જીભડી, આટલીને રાજી કરવા માટે, આટલાને જ રાજી કરવા માટે ભગવાન કુરાજી થાય, સંતો કુરાજી થાય. એક ઘટના ઘટી ગઈ. હા, કયું ગામ? ઉપલેટા ગામની અંદર નથુ બાબરિયા કરીને હરિભગત હતા. એના એક બેન હતા મલાઈબા, બહુ એની બહુ સારી કથા છે. પણ એ મલાઈબા સમાધિનિષ્ઠ હતા. મલાઈબાના લગ્ન કોઈ બીજા ગામમાં થયેલા, એનો પતિ કુસંગી હતો, એટલે મલાઈબા ત્યાંથી પાછા પોતાના પિયરમાં આવી ગયા. અને નથુ બાબરિયા એને ત્યાં રહીને ઉપલેટામાં ભગવાન ભજે, સાંખ્યયોગ જેવા વર્તમાન પાડે, ગામની બાઈઓ આવે અને ભજન કરાવે અને કથા કરે, મહારાજના ચરિત્રો કહે. એમાં એક રૂપબાઈ એની જેઠાણી હતી. એ જે એની જેઠાણી હતી એને સત્સંગ નહોતો, પણ મલાઈબા દ્વારા એને સત્સંગ થયો. પછી તો બહુ પાકા સત્સંગી થઈ ગયા. એમાં એકવાર દુષ્કાળ પડ્યો, ઢોર મરી ગયા. જે 69 દુષ્કાળ પડ્યો ત્યારે ઢોર મર્યા અને બધું બહુ દુઃખ પડ્યું. એમાં રૂપબાઈને પાકા વર્તમાન હતા કે ક્યારેય પણ ભગવાનની આજ્ઞા લોપે નહીં. પણ એ દિવસોમાં રૂપબાઈએ
ડુંગરી લસણ ખાધા, કારણ કે દૂધ ને એવું મળે નહીં એટલે રોટલા. અરે પહેલાંના જમાનામાં જે આવા ગરીબ, આ તો ખરેખર ડુંગરી લસણના ભાવ અત્યારે વધી ગયા, બાકી ડુંગરી તો ગરીબ લોકો ખાતા પહેલાં, એવું છે. પણ આ ભાવ વધી ગયા એટલે સારું કહેવાય આમ તો દેશમાં, અહીં તો ખબર નથી મને, પણ દેશમાં ભાવ વધી ગયા. મેં કીધું એટલી મોંઘી થઈ જવી જોઈએ, એટલી મોંઘી થઈ જવી જોઈએ કે ખાવી હોય તો ખવાય નહીં કોઈથી, મિલિયન્સ ને બિલિયન્સમાં ભલે ભાવ જતા રહેતા. એ ડુંગરી ને લસણ એ આ બાઈએ ખાધા, પછી જ્યારે દુષ્કાળ જતો રહ્યો ત્યારે એને ડુંગરી લસણ તોય પણ ખાવાની ટેવ પડી ગઈ ને, એટલે એ છૂટ્યા નહીં. હંમેશા એક નિયમ છે, ગુરુજી ઘણી વખત કહે, સત્સંગમાં તમે જેટલા પગથિયા ચડી ગયા ને એ ચડી જ ગયા, પછી વિચારીને ચડો, બે જ પગથિયા ચડો પણ વિચારીને ચડો, પણ પાછા ઉતરશો નહીં. આવું ગુરુજી ઘણી વખત પોતાની વાતોમાં કહે, કારણ કે એક વખત તમે ચૂક્યા, માનસી પૂજા તમે ચૂક્યા, એક દિવસ ચૂક્યા, બે દિવસ ચૂક્યા, ત્રણ દિવસ ચૂક્યા, એટલે દસ દિવસ પછી તમને હેબિટ થઈ જ જવાની કે હવે માનસી પૂજા ચોથી પાંચમી નહીં થાય તો હાલશે, એવી ટેવ જ પડી જાય. પછી એમાંથી પાછું અપ જવું ને બહુ અઘરું છે. ઝીરો હોઈએ ત્યાંથી અપ જવું બહુ સહેલું છે, પણ એકવાર અપ જતા રહ્યા પછી પાછા ડાઉન ગયા પછી અપ જવું બહુ જ કઠિન પડે. અમારા આ જો ને આ ભગત ચા કોફી છોડી દીધા હતા, ચા કોફી છોડી દીધા હતા કે ચા કોફી નહીં પીવાના, અને પછી એક મોટા ભગત એમને તકલીફ પડી, એટલે મોટા ભગત હતા તો મોટા ભગતને થોડું કંઈક ચા રે બિસ્કિટ ખાવા પડે એવી એને એને જરૂરત પડી. ત્યાં ભગતને ખબર પડી કે શું કરો તમે, હમણાં તમારે તકલીફ બહુ છે મોઢામાં, દાંતમાં, પચવામાં. તો કે ભાઈ હું તો ચા રે થોડું આવું જમી લઉં અત્યારે, બીજું તો શું કરું. તો ભગતને થયું, ઓહો આવડા મોટા ભગત જો ચા ને બિસ્કિટ જમી લેતા હોય પછી મારે દુઃખી શું કરવા થવું. તો પાછું શરૂ થયું તો વળી એ તો અચાનક વાત વાતમાં વાત નીકળી, તો પાછું વળી પાણી મૂક્યું ને પાછું કે એ તો આમ તો છૂટેલું જ હતું, એ તરત પાછું છૂટી ગયું. પણ જોયું એ પાછું આમ ઉત્તર ચઢ થાય ને એવો દોરો એક પણ જીવનનો રાખવાનો નહીં. એકવાર ફિક્સ એટલે ફિક્સ, મોટો ભગત, નાનો ભગત, અરે કોઈ મોટા ગમે એવા હોય, પણ એને કાંઈ જે ભગવાનને નથી ગમે એવું એને કર્યું ને તો આપણે નહીં કરવાનું. એ બધી રીતે મોટા હોય તોય નહીં. શ્રીજી મહારાજ એટલે જ કીધું કે મોટા પુરુષ હોય તો અધર્મ જેવું આચરણ એનું જણાતું હોય, હોય નહીં પણ આપણને જણાય, પણ એ રસ્તે આપણે ના જવું, નહીં તો આપણને નુકસાન થાય. તો ડુંગરી લસણ આને ખાધા ને પછી ત્રણ વર્ષ સુધી ખાધા. મલાઈબાએ ઘણી વખત સમજાવ્યા, પછી તો ગઢપુર ગયા. લાડુબાન જીવુબા જેવા ભગવાનની સ્થિતિવાળા મોટા બહેનો, એને તો અંતર્યામીપણે જાણી ગયા, એટલે લાડુબાન જીવુબાએ સભામાં ડુંગરી લસણની જ વાત કરી. રૂપબાઈ રોવા લાગ્યા. લાડુબાન જીવુબાન કે હવે હું ડુંગરી લસણ નહીં ખાઉં. ડુંગરી લસણ ખાવાના એને બંધ કર્યા. પછી મનોમન એને આવું નક્કી કર્યું. લાડુબાન જીવબાન કીધું મારી જે કાંઈ ભૂલો થઈ હશે હવે હું નહીં કરું, આટલું જ કીધું, હું ખાઉં છું ના ખાવ આવું કાંઈ ના કીધું, પણ મનોમન નક્કી કર્યું નથી ખાવું. પછી ઘેર જતા રહ્યા. એનો જ્યારે અંતકાળ આવ્યો ત્યારે શ્રીજી મહારાજ લેવા આવ્યા. રૂપબાઈને લઈ ગયા. મલાઈબા સમાધિનિષ્ઠ હતા. થોડા દિવસ પછી મલાઈબા તો સમાધિમાં અક્ષરધામમાં જતા, એટલે અક્ષરધામમાં ગયા તો ધામમાં રૂપબાઈ ના મળે, રૂપબાઈ મળે જ નહીં ધામમાં. મલાઈબા મહારાજને કે મહારાજ આ તમે રૂપબાઈને અહીં લાવ્યા છો તો મહારાજ અહીં દેખાતી નથી. મહારાજ કે એને બદ્રિકા આશ્રમમાં મૂકી છે. કેમ? મહારાજ કે એને ડુંગરી લસણ ખાધા હતા ને, એ ડુંગરી લસણ ખાધા એટલે બદ્રિકા આશ્રમમાં ચોખ્ખી કરીને 3-4 વર્ષ 5 વર્ષ ત્યાં તપ કરશે, અને ત્યાં તપ કરીને ચોખ્ખી થશે, પછી અમે એને ધામમાં લાવશું. કારણ કે એને ડુંગરી લસણ ખાધા પણ કોઈ પાસે કબૂલ્યું નહીં કે મેં ખાધા છે. કોઈ મોટા પુરુષ કે કોઈ મોટા એવા સત્પુરુષ જેવા જે બહેનો હતા એની પાસે એને કબૂલાત નહોતી કરી કે મેં ખાધા છે. બીજું, એને પ્રાયશ્ચિત પણ એનું નથી કર્યું કે મેં ખાધું છે એનું શું પ્રાયશ્ચિત. એને મનોમન નક્કી કરી લીધું કે હું નહીં ખાઉં, પણ એનું એ પ્રાયશ્ચિત રૂપે એને અમારે બદ્રિકા આશ્રમમાં મૂકવા પડ્યા છે. બદ્રિકા આશ્રમમાં તપ કરશે, પછી અમે ધામમાં લઈ જશું. આ ભગવાનનો કાયદો આવો છે. આપણે ડાયરેક્ટ જવું છે? લક 84 તો નહીં જ જઈએ, એ વાત તો બહુ પાક્કી જ છે ભગવાનના થયા ત્યારથી. પણ એ વાત પણ બહુ નક્કી છે
કે કસર હશે તો શ્રીજી મારા ટાળ્યા વિના નહીં લીજે, ટાળશે ખરા, ગમે તે રીતે ટાળશે, રોગ પ્રેરીને ટાળશે, અહીં દુઃખી દુઃખી કરી દેશે ને ટાળશે, બદ્રિકાશ્રમમાં ટાળશે, શ્વેતદીપમાં નાખીને ટાળશે, સૂર્યના લોકમાં વાસના બાળશે, પણ બાળ્યા વિના ત્યાં સીધા આપણને બેહાડે નહીં, ત્યાં બેસાય જ નહીં, એ લઈ જશે તોય નહીં બેહાય, એવું થશે. માટે પંચ વર્તમાનને ખબરદાર થઈને પાડવા, બહુ જ ખબરદાર થઈને, એની અંદર ક્યારેય ગાફલપણું ના રહે એનું આપણે ધ્યાન રાખવું. ત્રીજું, સંતો ભક્તોમાં આત્મીયતા અને દિવ્ય ભાવ. મને આ સંતો ભક્તોમાં આત્મીયતા કેટલી થઈ છે, દિવ્ય ભાવ કેટલો થયો છે, કેટલું કામ થયું છે અને કેટલું નથી થયું, એમાં એ પણ જરૂરી છે કે મને ખરેખર હું જે કાર્ય માટે આ સત્સંગમાં આવ્યો, આપણે સત્સંગમાં આવ્યા ત્યારે આપણને પ્રથમ દિવસે જેટલો અહોભાવ સંતો ભક્તોમાં હતો એના કરતાં આજ ઘટ્યો, એનો અર્થ સીધો જ એ થાય છે કે આપણે કામ કરવા નીકળ્યા હતા એ કામમાં કોઈ જગ્યાએ વિક્ષેપ આવ્યો છે, કોઈ બટનો આપણાથી ઊંધા દબાવાયા છે, કોઈ રીતે આપણે સત્સંગમાં કોઈક ઊંધા રસ્તે ચાલી ગયા છે. જેમ જેમ ભગવાનના ભક્તની નજીક આવતા ગયા એમ એના દૈહિક સ્વભાવો જોઈને, પંચ વર્તમાનમાં ખામી છે એ વાત આખી જુદી છે, એનો અવગુણ આવે, પણ દૈહિક સ્વભાવો જોઈને, દૈહિક સ્વભાવ, પહેલાં બે ભેગા થઈ ગયા, બહુ વાતો કરી, બહુ મજા આવી, બહુ આનંદ થયો, પછી દૈહિક સ્વભાવની ટકરામણ થઈ, એમ એમ દિવ્ય ભાવ, મહિમા, આત્મીયતા ઉડતું ગયું, બાષ્પીભવન થતું ગયું, પછી એનો મહિમા જ ના સમજાયો કે ઓહો આ ભક્ત આવા મોટા છે, ઓહો આ સંત આવા મોટા છે, એ બધો મહિમા જતો રહ્યો. એ જો જતો રહ્યો તો એટલું કામ એને અધૂરું છે, ભલે પંચ વર્તમાન પાડશે તો પણ એને આ ઘટના, આવી બાબત એને નડ્યા વિના નહીં રહે, પંચ વર્તમાનમાં ચુસ્ત વર્તે છે, પણ એને ભગવાનના સંતો ભક્તોમાં દિવ્ય ભાવ કે આત્મીયતા બિલકુલ નથી. નિત્યાનંદ સ્વામી ગયા ઉમરેઠમાં, તો ઉમરેઠના ભક્તો નિત્યાનંદ સ્વામી વાતો કરતા હતા, તો નિત્યાનંદ સ્વામીની પ્રત્યે ઉમરેઠના ભક્તો એવું બોલ્યા કે સ્વામી મુક્તાનંદ સ્વામી બહુ સરસ વાતો કરે, સદગુરુ નિત્યાનંદ સ્વામી વાતો કરે છે, સ્વામીએ કથાવાર્તા કરી મહિનો, ત્યારે એવું બોલ્યા કે સ્વામી મુક્તાનંદ સ્વામી બહુ સુંદર કથાવાર્તા કરે, ત્યારે સદગુરુ નિત્યાનંદ સ્વામી એવું બોલ્યા કે આ બ્રહ્માની સૃષ્ટિમાં હું મુક્તાનંદ સ્વામી જેવો સાધુ ક્યાંથી લાવું, કે બ્રહ્માની સૃષ્ટિમાં મુક્તાનંદ સ્વામી તો એક જ છે, એક જ છે, એના જેવો હું બીજો ક્યાંથી લાવું. ત્યારે કોઈક હરિભગત એવું બોલ્યા કે સ્વામી તમે મુક્તાનંદ સ્વામી જેવી જ વાતો કરો છો ને, સ્વામી કશું બોલ્યા નહીં, પણ એક પ્રસંગ, એ પ્રસંગ કેટલો દિવ્ય ભાવવાળો છે આપણને દેખાય, કેટલી દિવ્ય ભાવ, નિત્યાનંદ સ્વામીએ કીધું કે હો પુરુષ હું આ બ્રહ્માંડમાં બીજો ક્યાંથી લાવું, એવો સંકલ્પ ના થયો કે હું અહીં મહિનાથી કથા કરું છું, મારી તો વાત કરતો નથી, અને અત્યારે મુક્તાનંદ સ્વામીને સંભાળે છે. કોઈ હરિભગતના કોઈ હરિભગતે વખાણ કર્યા કે આ હરિભગત બહુ સારા છે, હવે એ ખરેખર એ બાબતે સારા જ હોય, એનો બીજો વીક પોઈન્ટ પણ હોય, પણ એ સમયે આપણે એના એ કાર્યને ન બિરદાવીએ અને તરત એવું બોલીએ એ તો બધું ખરું પણ તમે ક્યાં જાણો છો, એટલે સમજવું કે આ મને નડ્યા વિના નહીં રહે. કોઈનામાં કોઈ પ્લસ પોઈન્ટ છે, એ પ્લસ પોઈન્ટની વાત થતી હોય ત્યારે એ પ્લસ પોઈન્ટને વધારે ઉપસાવવો, અને કોઈનો માઇનસ પોઈન્ટની વાત થતી હોય ત્યારે મૌન રહેવું, આપણને ખબર હોય તો એ મૌન થઈ જવું, કાંઈ ના બોલવું, કશું ના બોલવું, ત્યાંથી દૂર ખસી જવું. કોઈના પ્લસ પોઈન્ટની વાત થાય છે, આપણે એના પ્લસ પોઈન્ટને નથી ઉપસાવી શકતા તો એનો માઇનસ પોઈન્ટ તો ના જ બોલીએ, ના ના બરાબર છે તમે કહો છે, બરાબર છે, આપણે કદાચ ના બોલી શકીએ ખુલ્લા હૃદયે, તમે કહો છે બરાબર છે, એટલું કહીને ત્યાંથી નીકળી જઈએ અને સમજવા પ્રયત્ન કરીએ કે આ ભક્તને આ ભક્તમાં આટલો બધો અહોભાવ થાય છે, તો હું ભક્ત છું જે શાસ્ત્રને એ સમજે છે, એ શાસ્ત્રને હું સમજું છું, તો પછી મને કેમ નથી થતો, એને કેમ થાય છે, કયા કારણથી થાય છે, તો મારે એના સમાગમે કરી અને આ ગુણ મેળવવા જોઈએ, આવો વિચાર કરવો જોઈએ કે દિવ્ય ભાવ ને આત્મીયતા એ જેટલી વધે એમાં કેટલી મારે ખામી છે એ દરેકે પોતાના હૃદયમાં રહીને મુમુક્ષુએ વિચારવી જોઈએ. આ આ કામ થયું છે ને આ કામ નથી થયું એમાં બહુ જવાબદાર પાસું છે, બહુ જવાબદાર, અને પંચ વર્તમાન પાકા પાડતા હોય એના માટે વધારે જવાબદાર છે, કારણ કે એને દિવ્ય ભાવને મહિમા સમજો આપણાથી પડતા હોય ને કોકથી થોડા ઓછા પડતા હોય, એટલે એના પ્રત્યેની ન્યૂન બુદ્ધિ ના થવી,
દયાદૃષ્ટિ તો ચોક્કસ રાખવી પડે. કોઈ બહુ દ્રઢ ભગવાનનો ભક્ત હોય તો એને જે ઓછું પાડે છે એના પ્રત્યે દયા હોય, કે આ પણ મારા જેવું પાડવાવાળા થાય એવું વાત્સલ્ય હોય, પણ એના પ્રત્યે ઘૃણા ના હોય કે આ તો પાડતા જ નથી, આ તો કરતા જ નથી, આનાથી તો માળા થાય જ નહીં, આનાથી તો તપ થાય જ નહીં, આવું ના કરવું. એ જે કરવું એ પંચવર્તમાન પાળવા છતાંય કદાચ નિર્વાસનિક જેવા આપણે દેખાતા હોય છતાંય એ નડ્યા વિના ન રહે. માટે દિવ્ય ભાવને આત્મીયતા એ મને કેટલી છે, આ પુરુષોત્તમ નારાયણનો છે એવો સ્વીકાર મારા હૃદયમાં કેટલો છે. આવો આપણે ઇમિગ્રેશનના ઓફિસર પાસે વિઝા લેવા ગયા, બરાબર છે, જ્યારે જ્યારે આપણે એમ્બસીમાં ઊભા હોઈશું, પહેલી વાર તમે ઊભા હોઈશું, અમે તો જો ઊભા જ રહીએ છે, બરાબર, કેવા ડાયા થઈને ઊભા રહી જઈએ આમ જ. હા, હું પ્રશ્ન પૂછશે તમે ક્યાં જાઓ છો, એટલું બધું ચીપીને ને એટલું ધીરે રહીને બોલીએ કે ભાઈ મારે લોયાધામ મંદિર જવાનું છે, શું કરશો ત્યાં જઈને, ત્યાં પૂજારી તરીકે રહેવાનો છું, કેટલું રિસ્પેક્ટથી ને કેટલું શું એની અંદર કયો ધર્મ જ્ઞાન ભક્તિ વૈરાગનો કયો ટોટો એમાં છે, કશું જ નથી. પણ આપણને આમ કેટલા અહોભાવથી ઊભા રહી જઈએ, કેવા અહોભાવથી, કોઈ જોડે આમ ફોનમાં એવો માણસ હોય તો આપણે વાત આમ કયું આમ, હા ઓકે કરીશ, હા, કેટલો આપણો આખો આખા ભાવ બદલાઈ જાય. તો આ તો ભગવાનના ભક્તો છે, આ તો ભગવાનના સંબંધવાળા છે, આ તો મોટા પુરુષના સંબંધવાળા છે. આપણા ટોન ત્યાં નથી બદલાતા, આપણા ભાવ ત્યાં નથી બદલાતા, કારણ કે આપણે દેહભાવમાં છીએ, આપણે દેહભાવમાં છીએ, દેહભાવથી જોઈએ છે એટલે આપણને ખબર ના પડે. અત્યારે આટલી ઠંડી હોય, આટલો સ્નો હોય, બરાબર, અને આટલી ઠંડીની અંદર અત્યારે આવા અહીં આગળ આટલા ભક્તો અહીં આવીને બેઠા હોય કે આવી રીતે વેબસાઇટ પર કથા સાંભળતા હોય, ત્યારે આપણને તરત આપણને વિચાર આવે કે આ કેવી રીતે થાય. આજે જે ગરીબ ભગત જોડે વાત થઈ, નામ નથી દેતો, એ ભગતને એવી ખબર પડી કે અત્યારે એક આવી વસ્તુની એને ખબર હતી. 6 મહિના પહેલાં સુબ્રત સ્વામીને જ્યારે અમારા બેન વાત થઈ, પછી એ ભગતને ખબર પડી કે સંતોને આવી કંઈક જરૂર છે, કોઈ કાર્યની જરૂર છે. આજે વાત થઈ એટલે પછી મને કે સ્વામી પેલું કાર્ય કહેતા હતા ને, એ કાર્ય બધું સરસ રીતે મારી બધી તૈયારી બધી થાય છે ધીરે ધીરે. એટલે પછી અમે સંતો વાત થતી હોય એટલે અમે કહીએ કે ભગત તમે બધું આ ધ્યાન રાખજો આ તે બધું. એ કે સ્વામી આ જીવન કોના માટે છે, કે ભગવાન અને ભગવાનના સાધુ માટે જ છે ને, કે આ જીવવું જે કંઈ કરવું બધું ભગવાનને સાધુ માટે જ કરવાનું છે ને. ત્યારે વિચાર આવે કે આને ખરેખર જીવ જબરો બાંધી દીધો કહેવાય. એટલે કેટલો મને ભગવાનને ભગવાનના સંતો ભક્તોમાં દિવ્ય ભાવ અને કેટલી આત્મીયતા છે, એટલું કામ આપણું થયું છે, નથી બંધાયું, એટલું બાકી છે, એવું દરેકે પોતાના હૃદયમાં રહીને વિચારવું પડે. 5મું અને 4થું, મોટા પુરુષને પ્રત્યે મને કેટલું સર્વજ્ઞપણું ને નિર્દોષપણું મનાયું છે, કયું કામ બાકી છે ને કયું કામ થયું છે, એમાં મોટા પુરુષનું પણ એક પાસું છે કે મને એમાં નિર્દોષપણું ને સર્વજ્ઞપણું કેટલું મનાયું છે. મેં જે ગઈકાલ વાત કરી હતી થોડી ઘણી, કે બે ભક્તો છે, કોઈ એક પ્રશ્ન બાબતે એને પ્રશ્ન ઊભો થયો અને મોટા પુરુષે આ ભક્તોનો પક્ષ લીધો, આનો ન લીધો, તો આને કેટલો સ્વીકાર થાય કે મોટા પુરુષે જે કર્યું એ બરાબર કર્યું, જે કીધું એ બરાબર કીધું. એવો વિચાર કે મને મોટા પુરુષમાં નિર્દોષપણું ને સર્વજ્ઞપણું કેટલું મનાયું છે, એ મને બધું પૂછે છે છતાં એને બધી જ ખબર છે એવું મારું હૃદય કેટલું હા પાડે છે, મારા હૃદયમાંથી એવું સ્પંદન કેટલું આવે છે, એ જે છે એટલું કામ એને થયું છે. ગુનાદિતાનંદ સ્વામી એકવાર આમ હાથનું લટકું કરીને આમ હૂતા હતા ને, આમ આમ કરે તો બાજુની અંદર એક બેઠા હતા, 2-5 જણા હશે, એટલે બધી જ રીતના હોય ને આ સત્સંગમાં તો બધો જ માલ હોય. એટલે એક જણે પૂછ્યું કે સ્વામી તમે આમ આમ લટકું શું કર્યું. સ્વામી કે આ બ્રહ્માદિક બધા મારા દર્શન કરવા રજા વિના આવ્યા હતા ને, એટલે મેં બધાને કીધું જાઓ અહીંથી, આવું કીધું સ્વામીએ. એટલે ત્યાં સ્વામી પાસે 5-6 જણ બેઠા હતા, 3-4ને મનાઈ ગયું પણ એક બેઠો તો અંદર. બહાર જઈને કે આ ગુણાદિતાનંદ સ્વામી કે આમ આમ હાથ હલાવે અને કે બ્રહ્માદિકને મેં પાછા વાળ્યા, તો ઓલા મૂર્ખા કે તરત કે આ સ્વામી કે તમે તો એવડા મોટા છો ને તમારા દર્શન આવે,
કોણ કે કોણ દર્શન કરવા આવે છે, આપણને બધી આપણને કોઈ દેખાયું નહીં, સ્વામીને ક્યાંથી દેખાય? કે બોલો ક્યાં બેઠો હતો? સ્વામીના ઢોલિયા પાસે જ બેઠો હતો, સ્વામીના ખાટલા પાસે જ બેઠો હતો. પણ એકની બુદ્ધિ આવું પ્રમાણ કરે છે, એકની બુદ્ધિ આવું પ્રમાણ કરે છે. રાજકોટ ગુરુકુલમાં હમણાં જ જોગી સ્વામી થઈ ગયા ને, સ્વામી એ ડલાસમાં હતા 2000ની સાલમાં. તે ડલાસમાં હતા, આજે થઈ ગયાની વાતો કરાય, હોય એનું કોઈકને પચે ના પચે, એટલે આપણે જે નથી એની જ વાત કરીએ ને અત્યારે. અહીંયા આગળ મનુષ્ય આકારે જોગી સ્વામી ત્યારે 2000ની સાલમાં વરસાદ નહોતો પડતો કંઈક ઇન્ડિયામાં, એટલે સ્વામીને બધા સંતો ભેગા થાય ને, એટલે કે સ્વામી ઇન્ડિયા વરસાદ નથી પડતો, અહીં બહુ પડે છે, તો કહો મહારાજને કે વરસાદ ઇન્ડિયામાં પડે. સ્વામી કે વરસાદ અહીં પડે છે ને, તો કે બધા નહીં બોલાયેલો. કે સ્વામી કે બધા નહીં બોલાયેલો, અહીં વરસાદ બહુ પડે છે, અહીં બોલાયેલો. પછી એક દિવસ સ્વામીએ હવારની અંદર કંઈક પૂજા કરતા હતા, પૂજા કરીને પછી સ્વામી એ દિવસે કંઈક ગુલાબનું ફૂલ ને એવું બધું મૂકેલું, એ બધું થયું. પછી સ્વામીએ પૂજા કરી, પછી સ્વામી એવું બોલ્યા, આજ તો ઇન્દ્ર ઐરાવત પર આવ્યો હતો, કે ઇન્દ્ર ઐરાવત પર આવ્યો હતો દર્શન કરવા. હવે એના બાજુમાં 5 જણ બેઠા હોય કીર્તન ગાવે, એને તો કોઈ ઐરાવત ના દેખાય, એને ઇન્દ્રય ના દેખાય, પણ સ્વામીને દેખાયું હોય, સ્વામીના દર્શને આવ્યો, સ્વામીને ખબર હોય. હવે એવા મોટા પુરુષો એના વચનમાં વિશ્વાસ ના હોય તો શું થાય? ગુણાદાન સ્વામી વખતે આવું કહી દીધું, બોલો. હવે એને મોટા પુરુષની મોટાઈ પણ શું જાણી હોય? દોષ કલ્પી લીધો, દોષ પણ આવી ગયો. સર્વજ્ઞપણું જાણવાની તો વાત જ ના રહી, એ તો બહુ દૂરની વાત છે. માટે મોટા પુરુષમાં મને નિર્દોષપણું ને સર્વજ્ઞપણું કેટલું થયું છે, એને કીધું એટલે એમ જ હોય. મને મારી બુદ્ધિથી નથી મનાતું કે આમ છે, પણ એને કીધું ને કે આમ છે એટલે એમ જ છે. એને કીધું કે આ કૂતરું છે ને આ મુક્ત છે, એટલે એને કીધું એટલે મુક્ત જ હોય. મને ભલે 4 પગવાળું પૂંછડાવાળું દેખાય છે, મને એવું દેખાય છે કે આ પેશાબ પાણી ગમે ત્યાં કરી આવે છે, પણ એને કીધું કે આ મુક્ત છે એટલે મુક્ત જ હોય. આવી જે માનીનતા, અને એ ખાલી બુદ્ધિથી કે કોઈને મને બહુ મહિમા છે એવું કહેવા માટે, સમજાવવા માટે નહીં, પણ હૃદયનું સ્પંદન જ એવું હોય કે આવા મોટા બોલ્યા એ એમ જ હોય, એમ જ હોય. હૃદયમાંથી જે એવું સ્પંદન આવવું, હૃદયમાંથી સીધું બુદ્ધિની અંદરથી પસાર થઈને એવો વેવ્સ આવી જવો, મોટા બોલ્યા એટલે એમ જ હોય, એવું જે થવું ને, એને એક સાધનાનો માર્ગ છે. બહુ સહેલી નથી, એ સાધના છે. જેમ ધારનું પારનું કરવું અને ચાંદ્રાયણ કરવું એ સાધના છે, એમ મોટામાં નિર્દોષપણું ને સર્વજ્ઞપણું સદાકાળ, સર્વકાળ, સર્વ પરિસ્થિતિમાં, સર્વ અવસ્થામાં જે સ્વીકાર, એ બહુ મોટી સાધના છે, બહુ જ મોટી સાધના છે. એ પણ મારાથી કેટલું કામ થયું છે, કેટલું બાકી છે, એ મોમુક્ષુએ વિચારવું. અને 5મું, ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે, પ્રત્યક્ષ છે, પ્રગટ છે અને સર્વ કરતા હર્તા છે, એ મને કેટલું સમજાયું છે. એની ઉપર આપણે ઘણી વખત વાતો કરેલી હોય છે, ઘણી વખત વાતો કરીએ છીએ, અવારનવાર એ પ્રસંગો આવે છે, એટલે પ્રસંગો નથી દોહરાવતો. પણ આ 5એ 5 જે મેં કીધું, પંચ વિષયની વાસના કે પછી પંચવર્તમાનની દ્રઢતા, સંતો ભક્તોમાં દિવ્ય ભાવ, મોટા પુરુષમાં નિર્દોષપણું સર્વજ્ઞપણું અને ભગવાનને વિશે પ્રત્યક્ષપણું સર્વોપરીપણું પ્રગટપણું આદિ જે કંઈ છે, એ બધાયમાં તમામ કાર્ય કરવા માટે સૌથી બેસ્ટમાં બેસ્ટ પાસું એક જ છે, મોટા પુરુષ. મોટા પુરુષ હશે તો વાસના ટળશે, મોટા પુરુષ હશે તો પંચવર્તમાન પડશે, મોટા પુરુષ જીવનમાં હશે તો દિવ્યતા અને આત્મીયતા એની વાતોથી પ્રગટશે, અને મોટા પુરુષ હશે તો ભગવાનમાં પ્રગટપણું, પ્રત્યક્ષપણું, કરતા હર્તાપણું એના વચનથી મનાશે. પણ મોટા પુરુષ, એ મોટા પુરુષમાં સર્વજ્ઞપણું, નિર્દોષપણું એ આપણે રોજ ઘૂંટી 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 ઘૂંટીને દ્રઢ કરવું પડે છે, ત્યારે જે આપણા જીવમાં દ્રઢ થાય છે. એટલે મહારાજ કે આટલું કામ થયું છે, આટલું કામ બાકી છે, એના વિશે મહારાજે આપણને અનુસંધાન આપ્યું. હવે મહારાજ આવતીકાલે એવું અનુસંધાન આપશે કે આટલું કામ થયું છે, પણ એ જે થયું છે એમાં પણ કંઈક સુધારો માગે છે. નથી થયું એ તો બાજુ પર જ છે, પણ જે થઈ ગયું છે કે જે આપણને નક્કી થઈ ગયું કે મને, હું કોઈ દિવસ ચોરી કરું જ નહીં, ચોરીનું વર્તમાન મારું પાક્કું જ છે, હું સાધુ હોઉં તો મને એમ હોય કે મારું નિર્લોભી વર્તમાન પાક્કું જ છે, હું લોભ કરું જ નહીં, મારી પાસે પૈસો હોય જ નહીં,
મારું નિષ્કામી વર્તમાન પાકું જ છે, હું કોઈ દિવસ સ્ત્રીના પ્રસંગમાં આવું જ નહીં એવું મને દ્રઢ માનીનતા હોય મારા વર્તમાનની, તમને તમારા વર્તમાનની દ્રઢ માનીનતા હોય, દિવ્ય ભાવની દ્રઢ માનીનતા તમને તમારી રીતે હોય મને મારી રીતે હોય, મોટા પુરુષનો ભાવ તમને તમારી રીતે હોય મને મારી રીતે હોય, એ જે કાંઈ આપણું કરેલું પાકું જજમેન્ટ કે આટલી વસ્તુમાં હું પાકો જ છું, એમાં પણ કાંઈક શ્રીજી મહારાજ હજુ અનુસંધાન આપશે, પાકી જે થઈ ગઈ છે એ જ વસ્તુમાં. એ અનુસંધાનને આપણે આવતીકાલે સાંભળશું. હરિકૃષ્ણ મહારાજની જે. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવ માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે હરિકૃષ્ણ મહારાજ.